ધોરણ 9 વિષય કોમ્પ્યુટર ચેપ્ટર 12 પ્રેઝન્ટેશન સોફ્ટવેરનો પરિચય। એમાં પહેલું જોઈએ પ્રેઝન્ટેશન વિઝાર્ડમાં નીચે પૈકી કયો વિકલ્પ ઉપલબ્ધ નથી? જવાબ આવે છે સી ઓપન ન્યૂ પ્રેઝન્ટેશન। બીજું નીચે પૈકી કયો ઇમ્પ્રેસની મુખ્ય વિન્ડોનો ભાગ નથી? જવાબ આવે છે ડી દસ્તાવેજ વિભાગ એટલે કે ડોક્યુમેન્ટ પેન। ત્રીજું સ્લાઇડ વિભાગમાં દર્શાવાતા સ્લાઇડના નાના ચિત્રોને શું કહે છે? જવાબ આવે છે એ થંબનેલ। ચોથું નીચે પૈકી કયો વિભાગ ક્રિયા વિભાગ એટલે કે ટાસ્ક પેનનો ભાગ નથી? જવાબ આવે છે સી કસ્ટમ વ્યૂ। પાંચમું સ્લાઇડ બદલાવા ટ્રાન્ઝિસ્ટરની 3 ઝડપ કઈ કઈ છે? જવાબ આવે છે સ્લો, મીડિયમ અને વેરી ફાસ્ટ। છઠ્ઠું સામાન્ય રીતે ડિફોલ્ટ સ્લાઇડને બદલવા ટ્રાન્ઝિસ્ટરનો સમયગાળો એટલે ટાઈમ ઇન્ટરવેલ કેટલો હોય છે? જવાબ આવે છે સી 1 સેકન્ડ। સાતમું કાર્ય વિભાગ એટલે કે વર્ક સ્પેસમાં ઉપલબ્ધ બટનો પૈકી કયા દ્રશ્ય એટલે કે વ્યૂ માટેનું ઉપલબ્ધ નથી? જવાબ આવે છે સી થંબનેલ વ્યૂ। આઠમું સ્લાઇડને બનાવવા, સજાવવા અને તેની રચનામાં ફેરફાર કરવા સામાન્ય રીતે કયા દ્રશ્ય વ્યૂનો ઉપયોગ કરાય છે? જવાબ આવે છે એ નોર્મલ વ્યૂ। નવમું સ્લાઇડના લખાણમાં ઝડપથી સુધારા વધારા કરવા સામાન્ય રીતે કયા દ્રશ્યનો ઉપયોગ થાય છે? જવાબ આવે છે બી આઉટલાઇન વ્યૂ। 10મું એક પાના પર કેટલી સ્લાઇડ છાપી શકાય તે માટે પાના રચના પેજ લેઆઉટ ગોઠવવા માટે સામાન્ય રીતે કયું વ્યૂ દર્શાવવામાં આવે છે? જવાબ આવે છે સી હેડ આઉટ વ્યૂ। 11મું એક પાનામાં કેટલી સ્લાઇડ છાપવી તે માટેના વિકલ્પો નીચે પૈકી કયો વિકલ્પ ઉપલબ્ધ નથી? તો જવાબ આવે છે સી 5। 12મું એક સ્લાઇડ અથવા સ્લાઇડોના સમૂહ પર એકસાથે કામ કરવું હોય તો સામાન્ય રીતે કયું વ્યૂ ઉપયોગી છે? જવાબ આવે છે ડી સ્લાઇડ સોર્ટેડ વ્યૂ। 13મું સ્લાઇડ સોર્ટેડ દ્રશ્યમાં એક આડી હારમાં વધુમાં વધુ કેટલી સ્લાઇડ રાખી શકાય? જવાબ આવે છે સી 15। 14મું શરૂઆતમાં જુદી જુદી કેટલીક રીતે નવી સ્લાઇડ ઉમેરી શકાય છે? જવાબ આવે છે બી 3 રીત। 15મું ઇમ્પ્રેસમાં કેટલીક પૂર્વ નિર્ધારિત સ્લાઇડ માસ્ટર ઉપલબ્ધ છે? જવાબ આવે છે સી 28। 16મું રજૂઆતના નિર્દેશન દરમિયાન ગમે તે સમયે સ્લાઇડ શોને બંધ કરી બહાર આવવા કઈ કી દબાવી શકાય? જવાબ આવે છે ડી એસ્કેપ કી। થેન્ક યુ।